वचनामृत लोया सोड भाग एक। स्वामी नारायण हरे संवत अड़सो सत्योतीर्ण माक्षरवदी चौदशने दिवस संध्यारती थया केड़े श्री महाराज गाम श्री लोया मध्य सुरा भक्तना दरबार में ढोलिया उपर विराजमान था ने धोड़ो खेस पेरो तो तथा गरम पोषणी राती डगली पेरी अती तथा माथे धोड़ो फेंटो बांधो तो ने बीजे धोड़े फेंटे करीने बोकानी वाली अती ने पोताना मुखारविंदनी आगळ परमांस तथा देश देशना हरिभक्तनी सभा भराने बैठी हती। पछी श्रीजी महाराज बोल्या जे सर्वे परमांस परस्पर प्रश्न उत्तर करो एम कहीने पोते ज प्रश्न पूछो जे जेने वासना कुंठित न थयोया ने जेने वासना कुंठित थई गयोया ने जेने वासना निर्मूल थई गयोया तेना शा लक्षण छे। पछी मुक्तानंद स्वामीए ये प्रश्ननो उत्तर करवा मांड्यो पण थयो नहीं। त्यारे श्रीजी महाराज बोल्या जे जेनी वासना कुंठित न थयोया तेनी इंद्रियोनी वृत्ति विषयमां चोटी जाया ते पाछी विचारे करीने पण निसरे नहीं अने जेने कुंठित वासना थई गई होय तेनी वृत्ति विषयमां तत्काल प्रवेश करे नहीं अने कदाचित वृत्ति विषय में प्रवेश करी जाए ने ते वृत्ति ने पाछी वाले तो तरत पाछी वड़े पण विषय में आसक्त थाय नहीं अने जेने वासना निर्मूल थई गई होय तेने तो जागृत ने विषय सुसुप्ति नी पेठे विषय नो अभाव वर्ते ने सारा नरसा जे विषय ते बे समानपणे जणाय अने पोते गुणातीतपणे वर्ते। त्यारे गोपाल आनंद स्वामीए पूछो जे वासना कुंठित तो होय पण ते मूळमांथी टळी नथी जती तेनू शुं कारण छे। त्यारे श्रीजी महाराज बोल्या जे एनो उत्तर ए छे जे आत्मनिष्ठा रूपे हूँ जे ज्ञान तथा प्रकृतिना कार्य एवा जे पदार्थ मात्र तेने विषय
अनाशक्ति रूपेव जे वैराग्य तथा ब्रह्मचर्यादि करोप जे धर्म तथा महात्म्य सहित एवी जे भगवाननी भक्ति ये चारवाना जेमा संपूर्ण होया तेने वासना निर्मूल थई जाय छे अने चारमा जेटली न्यूनता रहे छे तेटली वासना निर्मूल थती नथी। श्री महाराजे सभामा परमहंसने कहू के तमे प्रश्न उत्तर करो। पछी पोते विचार्यु के मैं जे विचारी राख्यो छे एज हूँ पूछो। पछी पोते पूछे छे बधाने के जेनी वासना कुंठित न थई होय, जेनी वासना कुंठित थई होय, जेनी वासना निर्मूल थई होय तेना लक्षण कहो। तण वात कही मुक्तानंद स्वामी जेटलू समझे छे जे करे छे एटलू कयू पण एनो उकेल थतो नथी। पछी श्रीजी महाराज बोल्या जेनी वासना कुंठित न थई होय आमा गमे ते माणस समझी शके एम नथी, गमे ते आमा करी शके एम नथी। ए करनारा सामे बैठा छे अने एने क्यां हुदी लई जवा ते समझावशे। जगत में बधी वास वासना एटले चारे बाजू जीव चौटाड़ चौटाड़ करे एने वासना कहवाय छे। चारे बाजू जीव ने चौटाड़ो ए निकली शकतो नथी, एने निकलवू होय पण निकली शकतो नथी एटली वासना एने वासना कहवाय छे। वास एटले वशेलो बधा एने वासना कहे छे। जगत छे ते वासना में जोड़े एटले वसावे बधे भगवान तोड़े तोड़ावे छे एनी वात परम सत्य छे। कारण के आ वासना मुकावा माटे ज मनुष्यनो देह एमा एटली बुद्धि, बीजा कोई पण प्राणी में ए वस्तु बंद बेसे तेम नथी। ए शुं करवा जीवने जन्म आप्यो छे ए अपना नन संतो विज्ञानीओ तेणे लखी। मनुष्यनो देह शा माटे आटलो बधो किमती देह शा माटे आटलो बधो विज्ञान एमां उतार्यो छे ने कारण એનો ઉપયોગ શો? જ્યારે અજ્ઞાન એ વસ્તો જાય છે એ ખોટે માર્ગે જાય છે પછી એનાથી પાછો નહીં વળાય એટલો બધો એમને આગળ ચાલી જાય છે। જે માણસ એટલો બધો આગળ જતો રહે પછી પાછળ આવવાની એની અનુકૂળતા થતી નથી। જેમ નરી વાસનામાં જીવ ગયો હોય એને પરમેશ્વરમાં આવતું નથી, એને આવવું હોય તો નથી આવતું, એ વાસના છે। કુંઠિત થઈ ન હોય એટલે વાસનાને કુંઠિત એટલે એને કાપવી પડે, એ જ્ઞાનથી જ કપાય। જેમ અત્યારે આપણે બાવળનું એક મોટું ઝાડ કાપવું હોય એ ન કપાય હાથથી, ન કપાય ચપ્પાથી, ન કપાય ધારિયાથી, ન કશાયથી કપાય નહીં, પણ એને અધમણનો કુવાડો જોઈએ, કામ મશીન જોઈએ જે કરવત ચાલે તો જ એ વેરાય નીચે પડે, એમ વાસના કપા એમ નથી કપાતી। એમ તો આ બધાએ માંસ બાળવા જાય છે ત્યાં કહે છે કે આમાં કાંઈ છે નહીં, પણ ઘેર એનું એ છે, ઘેર આવવો જોઈએ। આ જાત્રા કરવા જાય છે, બધું જોવે છે, ભગવાન જોવે છે, મૂર્તિઓ જોવે છે, સાધુ જોવે છે, પણ ઘેર આવેલે એનો એ જ એ વાસના કુંઠિત થઈ નથી। કુંઠિત એટલે એને કોઈ કાપી નથી। કેટલીક વસ્તુ જેમ વધ વધ કરે ને કાપ કાપ કરે એ વધારાને એ કાપવી પડે। એ કાપવાની જે બુદ્ધિ છે એ ભગવાન સ્વામિનારાયણ આપશે, એ કોઈ પાસે નહીં। એણે તો એટલી વાસના કાપી છે જ્યાં એનો જીવ ચોટે ત્યાંથી કાપે। આ શરીર ઉપર લગભગ 150 જેટલા એ વર્તમાન લાવ્યા, એને કાપવા માટે લાવ્યા વાસના, જે આ બ્રહ્માંડમાં એ કોઈ સમજાવી શકે નહીં એ ભગવાન સ્વામિનારાયણ, આખા બ્રહ્માંડમાં એક કોઈ કરી શકે નહીં। એક આગલા અવતારમાં જેણે જેણે જરાક વાસના કાપી છે આખી દુનિયા એને સંભાળે છે અને પરમેશ્વર ભજેલા છે, જ્યારે એ તો આખો મુકાવશે ત્યારે એને આખી દુનિયા સંભાળશે, એ વાસના છે।
આમ જાય છે, જેમ આપણે છોકરો હોય મોટો થાય એની મા બાપ એમ જાણે કે મોટો થાય છે, તારે કાળના મોઢામાં જઈશ, નજીક જતો જઈશ, આ મોટો થાય એમ જાણીશ. જે આપણે વાસના છે એ ખોટી છે એટલે એ કપાય જ જાય કાળથી, એ રહે જ નહીં. પણ કોઈ કાળે એમ નથી કહ્યું કે તું પરમેશ્વર કેમ ભજેશ અને એના સ્વરૂપમાં કેમ ચોટે, એક પણ કાળ ભૈરવે કે યમદૂતે કહેલું નથી, આ કહેલું છે. એટલી આ વાસના છે, જ્યાં ચોંટાડવાની હતી ત્યાં ન ચોંટાડી માણસ કેમ કર્યો, એટલે ઊંધો ચોંટ્યો, ઊંધો ચોંટ્યો માણસ, એટલે માણસને ચોંટાડતા આવડતું નથી, એટલે માણસે જન્મે ત્યાંથી ઊંધો ચોંટાડે. હવે કેટલી માથાકૂટ પડે, એક આ બીડીનું ઠૂઠું ચોંટ્યું હોય એ નથી નીકળતું ને, બીજું તો શું નીકળે, નીકળે શું, હલકી વસ્તુ દાખલ થઈ હોય એને દુઃખ દે છે એવી તો પણ નીકળતી નથી, તો આ નીકળે છે ને, એટલે ગલાયું ગલાયું કર્યું. એ વાસના છે, આમ વાસના એટલે વાસ કરાવે જીવનું. હવે એ ગણિતમાં મૂકવાની, આ બ્રહ્માંડ થયું ત્યારથી આ વસ્તુ વાસના મુકાવવાની થોડી ઘણી ચાલી આવે છે, પણ આ પુરુષોત્તમ નારાયણે સંપૂર્ણ મુકાવી. એ વાસના ભગવાન એની યુક્તિથી જે થાય, નહીતર એ ન થાય. શરી મહારાજે આ સમયા કરાવ્યા, એ વાસના મુકાવા કરાવ્યા. અને માણસ વ્યવહાર કરે એટલે સંસારી વાસના વધારી દે, થોડી હોય તો વધારે કરી દે. જેમ આપણે કોઈ પાસે 1000 રૂપિયા લીધા હોય તો 2 વર્ષે તો ડબલ વ્યાજ થઈ ગયો એનો, એ વ્યાજ વાસના વધારે વધારે કરે છે. અત્યારે લોકો કહે છે કે આ ઠેકાણે પૈસા મૂકો 3 વર્ષના ડબલ, એમાં ડબલ વાસના વધારે છે, વધારે વધારે કરે છે. એટલે વાસના છે એને અજ્ઞાનીઓ શ્રેષ્ઠ માને છે અને એની પ્રશંસા કરે વાસનાવાળાઓ. ભગવાન સ્વામિનારાયણે જે વાસના મુકાવી એની આખી યુક્તિથી મુકાવી, નહીતર આ મુકાય નહીં. એને હજારો ને લાખો માણસને વાસના મુકાવવાની વાત કરી, એ વાસના કોઈ પણ માણસ સારો થઈ શકે જ નહીં વાસના હોય ત્યાં, હલકામાં એટલે કોઈ પણ હારો ના થાય. જેટલા તમે હારા થયેલા માનો છો આ સંપ્રદાયમાં અને આ બ્રહ્માંડ સર્જાણું ત્યારના પણ વાસના મૂકેલા હોય તે જ. કોઈએ રાવણની પ્રશંસા ન કરી, ને તરે ઘણું જાણતા પ્રશંસા ન કરી, એનું વ્રત તપ કોઈ ન કર્યું, કોઈ રાજા મહારાજાના વ્રત તપ ન કર્યા, એના પાઠ કોઈ ન જપ્યા, એનું કારણ શું છે કે તો વાસના. ગોપાળાનંદ સ્વામી વડોદરામાં બિરાજતા હતા અને ગાયકવાડ ડોજે દર્શન કરવા આવતા અને સ્વામીનો સમાગમ કરવા આવતા. સ્વામીને પ્રણામ કરે, દંડવત કરે, પૂજન કરે. એમાં છાણીના એક હરિજન તેજા ભગત, તે દાડે વણકર કહે એટલે કાપડ વણવાનું કામ કરતા, એ તેજા ભગત થોડા દૂર બેસે અને પ્રણામ કરે સ્વામીને, ત્યારે સ્વામી એને મસ્તક નમાવીને થોડા પ્રણામ કરે. એ ગાયકવાડ મહારાજાને એક શંકા કાયમ રહ્યા કરે, હું આ પૃથ્વીનો અવડો મોટો પૃથ્વીનો માલિક, આટલી બધી સંપત્તિ અને આવો શક્તિશાળી, સ્વામીને હું પ્રણામ કરું ત્યારે બિલકુલ નમતા નથી અને આમ સીધા જ કે સાર, અને પહેલાં જ્યારે આમ નમે છે અને સ્વામી નમે છે એનું શું કારણ હશે. બહુ દાડા વિચારને અંતે મહારાજાએ પૂછ્યો, સ્વામી એક શંકા થાય પૂછો કે પૂછો, હું આપને પ્રણામ કરું છું, પૂજન કરું છું, આપને નમસ્કાર કરું છું, ત્યારે આપ કંઈ નમતા નથી સહેજે, એનું શું કારણ? અને પહેલાં જે આવે છે તેજા ભગત એ આપને નમસ્કાર કરે છે, તો આપ એમને કેમ નમસ્કાર કરો છો? હવે તો રાજાની ગણતી માનો છો દડો. સ્વામી કે પુરુષ સાંભળવું છે કે આપણે સમજી લેવું છે કે આ સમજી લો કે તમારા જીવમાં નરું જગત ભર્યું, જગતમાં તમારો જીવ છે, જેને હું જગતમાં મારી રુચિ નથી એટલે હું તમને નમસ્કાર તમે કરો છો પણ તમને હું કરતો નથી, એનું કારણ આ છે. તેજાના આત્માની અંદર દ્રષ્ટિની આગળ સજીવાનું સ્વરૂપ રહેશે, એટલે એ નમે એટલે એની અંદર સજીવમાં જ રહેશે, એટલે હું એને નમું છું. દુનિયાના કોઈ પણ શાસ્ત્રમાં વાસનાવાળાની કંઈ લખાણ જ કર્યું ને, ટીકાઓ કરી છે, શબરીની પ્રશંસા કરી, એ કેમ કરી? તો કે એને વાસના રામની હતી. હવે હજારો વર્ષ પહેલાં આપણે જાણતા નથી, પણ હજારો ચિત્રો થયા ને હજારો ઠેકાણેની વાતો થઈ, એનું કારણ છે એની વાસના. શ્રી મહારાજના સમયમાં
જે એમને વાસના મુકાવી છે એનો જોટો આ બ્રહ્માંડમાં મળે તેમ જ નથી, એટલે એને વાસના મુકાવી, હલકામાંથી મુકાવી. જ્યારે આનીમાંથી કંઈ નીક, આપણે જે વાસનાવાળા હોય અને વાસનાની પ્રવૃત્તિ કરતા હોય એને અન્ય લોકો તો બહુ જ માને, એને બહુ જ બુદ્ધિશાળી છે, રોજ 1 કરોડ રૂપિયા કમાય છે. પહેલી વસ્તુ એને ગણી નહીં, આવાચી તો મૂકી દેવાનું છે, નકામો મથે છે. આપણા નંદ સંતોયાના વિષયમાં એ જાણ્યા પછી સખત એની સમજ આપી છે, ટીકા પણ કરીશ પુષ્કળ. ભગવાને એક વર્તમાન લાવેલા કેસ, પરમહંસો તમે ગામડે જાઓ તો જેને 100માં વાસના છે, હવે પીળું છે, શ્રી કૃષ્ણજીએ કહ્યું છે કે લોઢું અને આ 100 સરખું છે, હવે આ બે છે કોઈને, બધા શ્લોક બોલે પણ આ બે સમલોષ્ટનમ સમકાંચનમહી, પણ જો વીટી ગઈ હોય 3 દાડા ખાય નહીં કેનારા, નહીતર આ હોનું કઢીમાં નાખે કે લોઢું નાખે એ કઢી પીળી પણ થાય નથી, તળદર થાય તોય પીળી થાય, હવે કાંઈ નથી. આમ ચાંટો તો ગળ્યો મળો હવા જ નહીં, પણ 4-4 ને 5-5 પહેરે એ એમાં વાસના છે નહીં, એમાં જીવ કયો છે. શરી મહારાજે 1000 પ્રકારની જે જુદી જુદી જીવની વાસના છે ત્યાંથી એને કઢાવી, એ ખબર ના પડે કેવી હોય. એક આ વાળ છે એમાં વાસના, એને ઓળે હમા કરે, હવે એ ક્યાં તારો બાપો છે, પણ એમાં તેલ નાખે, કાચકો લાવે, મેં તો ગુજામાં ગુજામ કાચકો રાખે, પાછળ વાગે એવો છે તોય જોડે જોડી લ્યો, ખીચડી ખાવાનું ઠેકાણું હોય પણ કાચકો જોડે, હવે એનો જીવ એમાં ચોટે, કશું કાચનું ઠેકાણું ના પડે, કોઈનું સ્કૂટર હોય કે મોટર હોય ત્યાં જ નામ આમ કરે, આ છૂટે એને બુડાવવાનું. અને જે કોઈ ડોહો મરે છે સોલાવે છે એ તો થોડાક 2-4 જ, બીજા કોઈ નહીં, અને હવે નીકળી જવાનું છે. એથી કળિયુગમાં શોભા જે છે ને, શોભા વારસા અને બીજી શોભા ઘડિયાળ, જોવાનું હોય કે ન હોય પણ ડબલું ખરું, હાલે કે બંધ. કેટલાકને તો જોતા નથી આવડતું, એને પૂછે કેટલા વાગ્યા તમે જોઈ લો, એને શોભા સમજે છે, એને કયો ટાઈમ મેળવવાનો છે, બધો મેળવે તો ઊંધો મેળવે બધો, હાવળો તો એકે નહીં. અત્યારે 12:11 ભગવાન સ્વામિનારાયણની માનસી પૂજા કર્યો, બિલકુલ કેવું. અત્યારે 4 વાગ્યા તો ભગવાન પોઢ્યા છે, જાગ્યા છે, ભગવાનને મેવો ધરાવું, રામકૃષ્ણાય નમઃ, એ શોભામાં જાય છે, કામમાં નહીં, એટલી વાસના એને મુકાવી. એટલે ભગવાન સ્વામિનારાયણે વાસનાને ઘસ બુઠી કરે કુંઠિત, પછી એ ચોટે નહીં જલ્દી. એમ ભગવાન સ્વામિનારાયણ કહે છે, વાસના જેની કુંઠિત ન થઈ હોય અને ભગત હોય તોય પણ એ ચોટી જાય ધેડ દે. અત્યારના યુગમાં સ્વામિનારાયણ ભગવાનના ભગત હોવા છતાં નહીં જોવાનું, 2-2 કલાક જોવે છે, અને 5-5 હજારની ખુરશીઓ અને 50-50 હજારનું પેલું એ બહેસ એ વાસના છે. આટલો જો મૂર્તિ આગળ બેઠો હોય અને આટલું એને અમે જીવ જોડ્યો હોય તો એ મનુષ્ય તો રહે જ નહીં, પણ વાસના નહીં જાય. બહેર મય છોકરાક બીજા કહે, કાકા હવે ભૂખ લાગી છે, એ માં ભૂખ લાગી, હમણાં જવા દેના ખેલ ખરેખરો ચાલે છે, જો એ વાસના છે, એ ઘસી નહીં કોઈએ, એ ઘસવાની હોય છે, એટલી વાસના. વાસ એટલે જીવ વસેલો, આ તો કાળની શું ગોઠવણ છે, પહેલે ઝાટકે જ ખલાસ. આને બધેથી કઢાવવા કઢાવવો હોય તો એ 5-6 મહિના બહેન નીકળે તો, પણ પહેલાં ઝાટકે જ ખલાસ વાસના. એટલે વીજળીના ઝપકારામાં જ કે દાડાનો ગોખતો તો આમ કરું છે ને આમ કરું છે, લખપતિ થવું છે ને કરોડપતિ થવું છે, અબજપતિ થવું છે, અને પછી થવું છે ભોંય બજો, ભોંય ભેગો, ભોંય બિછાના બધાયના, એ ઉતારો ઉતારો વીરને તે સોફા સેટમાં નાખે એટો બસ દઈ લે, એટલી વાસના. સ્વામિનારાયણ ભગવાને એકે એક વાસના મુકાવી અને ચોખ્ખા બનાવ્યા, એ વાસના છે. હવે ઘસે કયો એને, આમાં કોઈ ઘસે એવો નથી, એને કુંઠી કરવી પડે, કુંઠિત એને કાપવી પડે. અત્યારે ખેતરમાં નકામું ઉગ્યું હોય એને કાપવું જ પડે, એ કાપે જ છૂટક્યો. ભરતજી જેવાને વાસના ન કપાણી તો બીજાને તો શું જડવામાં, એના પિતા જ ભગવાન તારો શબ્દ અને એનો પુત્ર ભરત રાજા, આખું રાજ્ય મૂક્યું, પૃથ્વી આખીનું રાજ્ય એની પર કબજે હતું, એને રાજ્ય મૂક્યું. તપ કરવા ગયા, ગંડકીના નદીના કિનારા પર રહેતા હતા રાજા, મને નારાયણ નારાયણ કરતા હતા. એવા સમયમાં એનામાં દયાનદી ભરેલી હતી,
પણ દયાએ સેવટ મૂકવી પડી. એ રાજા તપ કરતા હતા, નારાયણ નારાયણ કરતા હતા, એમાં એક હણકી, એની પાછળ સિંહ પડ્યો. હણકીથી ગર્ભણી એ ઠેકડો મારવા ગઈ, નદીને ઉલ્લંઘવા ગઈ, એટલે એનો ગર્ભ છે સવી પડ્યો, પાણીમાં પડ્યો. પાણીમાં પડ્યો એટલે ભરત રાજાએ એ ગર્ભને લઈ લીધો કે આ દુઃખી બહુ થાય. પેલી તો જતી રહ્યા ગઈ. એ જાલ્યો, સાચવો લાવ્યા, એને રમાડે, સાચવે, ખવડાવે, એમાં જીવ જતો રહ્યો. ભરત રાજાને દેહ મૂકવાનો થયો. હવે જો ભજન કરવા ગયા હતા પણ જીવ જતો રહ્યો આમાં. એની વાસના મંદાઈ ગઈ મૃગલાની. રાત દાડોને રમાડતા હતા, પાછળ હુડાવી મેલી. જ્યારે એનો દેહ મૂકવાનો સમય આવી ગયો, તે વખતે એ પરમેશ્વરનું સ્વરૂપ અને નામ સ્મરણ ભૂલી અને એને હરણું એના જીવમાં જીવ ચોટ્યો. એમાં દેહ છૂટી ગયો અને હણકીને ત્યાં જન્મ લીધો. નાનું બચ્ચું અને શિંગડીઓને એ ભરત રાજા મૃગલું થયા. આ જેણકા ભૂતા હતા એમાં શું નવાય છે? એ વાસના જતી નથી. પછી ભરત રાજાએ મગલાનો દ્રેવ, એને એક ભાન હતો કે અરે મેં આ શો ધંધો કર્યો, આખું રાજ્ય મૂક્યું, એની મેં દયા ન ખાધી, ને આ મામા હું ભરાણો. પછી પોતે બ્રાહ્મણને ત્યાં અવતાર ધારણ કર્યો અને ગાંડાની પેઠે વર્ત્યા. ક્યાંય ચિત્ત જ ન દીધું, દીધું તારા દશા આવીને. એટલે ભગવાનનું ભજન કર્યું. આર્ષભો જડ વિપ્ર, એટલે આ ભરત રાજા ગાંડાની પેઠે વર્ત્યા, ક્યાંય ચિત્ત દીધું નહીં. એની તો બધી ઘણી લાંબી કથા છે. એ આવા મોટાને જો આમ થાય તો આ જીણકા તો શું કરતા હતા? આખું રાજ કોના કહેવાય? પૃથ્વીનું. એના નાભ ઉપરથી ભરતખંડ પડ્યો. ત્યારે વાસના જે છે આવા રાજાઓને છૂટે નહીં. એ કામ ભગવાન કોઈ છોડાવનાર નહીં, વાસના મુકાવનાર નહીં, વધારનાર કરા. એ તો બ્રહ્મસભામાં ભગવાન વાત કરે. વાસના કુંઠિત ન જ થઈ હોય એ તત્કાળ વિષયમાં ચોંટી જાય, ગમે ત્યાં ચોંટી જાય ને. નહોતું ચોંટવાનું ત્યાં ચોંટ્યું, એના હજારો દ્રષ્ટાંત છે. પણ સજી મહારાજની વાત સાંભળીશું તો આપણી વાસના થોડી ઘણી ઓછી થશે, નહીતર આ મરતા સુધી થાય નહીં ને. વાસના હોતા જાય કાચા ને કાચા. એ વાસના ઓછી થશે ત્યારે જ એમાં મનુષ્યના ગુણ આવશે, સત્સંગીના ગુણ આવશે, નહીતર એ પેલી ગુણ આવવા જ ન દે. એ સ્વામિનારાયણ ભગવાનની વાતથી જ બનશે, એ કોઈની વાતથી નહીં બને. કારણ કે કોઈને નહીં એટલે. અત્યારે તમે ધ્યાન ભજન કરો, એની વાસનાવાળા પ્રશંસા નહીં કરે. એમાં શું કરવાનું? શું મેળવવાનું? મેળવવાનો રાખોડો તું તું મેળવજો ને હારે પેઠ. એ પ્રશંસા નહીં કરે, એની વાસના ઊંધી છે. જેમ અફીણિયાને તમે હાકર આપો તો હાકરની પ્રશંસા નહીં કરે, એ હાકરને વેચીને અફીણ લાવશે. મેળી મંદિર માલખજીના સંપત રહેશે દરી, જાઓ જરૂર મરી. આ બધા એમના વિજ્ઞાનીઓ શબ્દો છે. સ્વામિનારાયણની વાત સાંભળશું તો જ થોડી વાસના કપાશે, નહીતર આ અહીં કાપાવનારને કાપનારને વાસના વધારનાર કરા અને પછી મૂકે. પછી એના એ જ વાતો કરે, આવો છે તારે જો કેટલું કમાણો પણ કામ લાગ્યું નહીં, બે મોસંબી ખાવાય ન રહ્યો, તે જાન લઈને ખાશે એમને પડ્યું રહ્યું. મકાન હમણાં જ વાસ્તુ કર્યું પર, હજુ રહેવાનો તો ગયો તને પડી રહ્યું. આમને ગોટાવાળા બધા એક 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 કુંઠિત વાસના ન થયો એ ચોટે, અને ચોટે છે એની વાસના કંઈ કપાવાના શબ્દો નથી. એટલે ભગવાન સ્વામિનારાયણના શબ્દો સાંભળીએ તો વાસના કુંઠિત થાય. અત્યારે જેને ભગવાન સ્વામિનારાયણની વાસના ન હોય તો મંદિરમાં ગયો હોય તો એની કાંઈ નહીં, પણ એની બાઈએ કીધું હોય કે લાડવાને મરચાં લાવજે તો વાસના એ નહીં. પછી બાઈએ પૂછે લાડવાને મરચાં લાવ્યા એવું પૂછે, પણ વડતાલ ધામ કેવું એની વાત કહો કે એ મને ખબર જ નથી. લે આ મરચાનું પોટલું અને આ લાડવા 25 રૂપિયાના લે. એની વાસના ત્યાં કે ભગવાનનું ધામ કેવું, વડતાલ મંદિર કેવું, એ બાંધ્યું કોણે, એમાં મૂર્તિઓ કોણે પધરાવી, એ કાંઈ પણ નહીં. અને આને કાંઈ પણ નહીં. અમેરિકાથી હોવ કેવડાવાને આવવાનું હોય તો કે વડતાલ મંદિરમાં ના મરચા લેતા આવજો, પણ વડતાલમાં શું ભગવાને કર્યું છે એ જાણી લાવજો. રામ કૃષ્ણાય નમો નમઃ. હા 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 પીળા ધમરખ જેવા મરચા કરે, બહુ ટેસ્ટવાળા છે. શું એમાં ટેસ્ટ નીકળવાનો હતો? ઘડીક પછી વાસના નહીં. એ ભગવાને વાસના થોડી કુંઠિત કરી, કાપ કાપ જ કરી. જેણે બધાએ મૂક્યું છે એનું તમે સાંભળો છો, એ ભગવાન સ્વામિનારાયણે
વાસના કાપી તારે મૂક્યો. એ વાસના એણે કાપ કાપ કરી, જ્યાં ચોટે ત્યાંથી કાપે, જ્યાં ચોટે ત્યાંથી કાપે, એ કાપવું જ પડે. અત્યારે જે હોય તે મોઢામાં નાખ નાખ કરીને શરીર બગાડ્યું. બાવો બેઠો બેઠો જપે અને જે આવે તે ખપે. આમાં નાખ નાખ કર્યું, હવે દવાખાનામાં જાય ત્યારે બધું કાપવું પડે. મીઠો બંધ, બીડીઓ બંધ, અફીણ બંધ, ગાંજો બંધ, મરચું બંધ, ઘી બંધ, ખાંડ બંધ, પચાવવાના કે લો સાહેબ મારી એના વગર શું ચાલશે. બીડીઓ નહીં પીવાનું, સારું ત્યાં જાદરામ જઈને પી આવે ચાર પાંચ ભેગી. એ બધું કાપવાનું થાય. હવે આંખ ખાધા હોય મોહન થાળ ને જલેબી ને બરફી ખંભાતની સૂતર ફેણી, હવે આંખ કડવી આપે તે રાડો રાડ પાડે ભલે આ દવા. જો કાપ્યું ને બધું એણે, અને હગા જાવ તારે કહાર કરે, લાપસી કરે. ડાક્ટરને પૂછજો ને, લાપસી ખવડાવો મને, લાપસી કે કડવી ઝેર જેવી આ ગોળી ખા. મેં તો હારા કડવું ખાય ને એવી એવી બનાવી કેપ્સુલ, તે એની મેં ઘાલે પણ છેવટે કડવું. જો કાપ્યું એણે બધું, કાપવું જ પડે. એમ ભગવાન સ્વામિનારાયણે વાસનાને કાપ કાપ કરી, એ થોડી એને બુઠી કરી, એટલે થોડું આમ જાય ખરું, જલ્દી જાય ને ગયું હોય પાછું આવતું, એ બુઠી કરી એનું પરિણામ. કેટલાક બુઠી કરી તેથી ઘેર ગયા, પછી ઘેર પણ એનું એ કર્યું ને પાછા આમ આવતા રહ્યા કે આમાં કાંઈ નથી, એ બુઠી કરી. અને હાવ નિર્મૂળ કરી વાસના, એ નિર્મૂળ એ કરી એ ભગવાન કેવી રીતે સમજાવી કે સુષુપ્તિમાં આપણે હોઈએ, જાગ્રત સ્વપ્ન અને સુષુપ્તિ એટલે બધું બંધ, કાંઈ પણ ખાવાનું પીવાનું બોલવાનું કાંઈ પણ એ જડ જેવું પડ્યું હોય એમ ભગવાને જડ જેવા બનાવી દીધા, અને આ જડ છૂટી જવાનું છે એવા બનાવ્યા. જેમ જાગ્રતમાં હોય એમાં સુષુપ્તિ જેવી અવસ્થા વર્તે. આપણા બધા પરમાંશો જાણતા હતા પણ આંખ ન ખોલે, સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ, એ જાગ્રતમાં સુષુપ્તિની પેટ વર્ત્યા. એ કોઈનાથી બને નહીં, આંખ ખોલે નહીં, જોવે નહીં, ગાંડાની પેટ વર્ત્યા, કંઈ વસ્તુ જ નહીં. એને જે રાખોડો બનવાનો છે એ પહેલું સમજાયું, અને આ વિષય છે જેટલા ભોગવ્યા પણ એક છાંટો જોડે નહીં. અત્યારે આપણે લગ્નમાં કેટલું ખાધું છે, ઉફેમાં કેટલું ખાધું છે, પચી પચી વાના ખાધા પણ ભેગા નહીં, બે કલાક પછી ખાવાનું એનું એ જ રહ્યું. મરતા સુધી દુનિયા મરી ત્યારે એની જોડે કાંઈ નથી ભોગવેલું, એક સાફ થઈ જાય. એમાં પંચ વિષય છે એની માહિતી કંઈ છે નહીં, રાખના પડીકા લખ્યા છે. જેમ રાખના પડીકાનો પટારો ભરે અને ખોલે તેમાં શું ખાવાનું છે, આ પંચ વિષયમાં કોઈ કંઈ કાઢ્યું નથી નીકળવાનું. ભગવાનના પંચ વિષય ભોગવ્યા એણે બધું જ કાઢ્યું. દેહ છતાં દુખિયા નહીં મુવા પછી જવું બ્રહ્મોલ, એ એણે ગોઠવણી કરેલી. સાધુને ઘણા લોકો જાય એમ ન પૂછે કે આ બધી જગતની વાસના છૂટે અને સ્વામિનારાયણની વાસના થાય એવું મને સમજ એ ન કહે. સ્વામી મારો હગો 40,000 ગાલી ગયો છે, મળશે કે નહીં મળે? સ્વામી કે ભજન કરે, મળે તો મળે, એમાં મને શું કરવું પડે? આનું આજ 14 ભગવાનને હાવ કહે ને કે સ્વામિનારાયણ જો આ કેસ હું જીતીશ તો 1,000 રૂપિયા પહેલાં તમને આપ, પણ જીતે તો જ, નહીં તો પહેલાં તો નહીં આવે. નરી વાસના, જેટલો તમે જ્યાં કલે જોવો છો એ વાસનાનું પરિણામ છે. જે માણસમાં કંઈ પણ દૈવત નથી, નૂર નથી, શક્તિ નથી, બુદ્ધિ નથી, કલ્યાણ કરવાની બુદ્ધિ એની પાસે નથી, એ વાસનામાં ભરાઈ રહેલો છે. એ શ્રી મહારાજે કરોડો માણસોને વાસનામાંથી મુક્ત કર્યા અને જાગ્રતમાં સુષુપ્તિની જેવું વર્ત્યા, એ એમણે અતિ પ્રયત્ન એમાં કર્યો છે, હદ વગરનો જ. એટલે ભગવાન સ્વામિનારાયણના વચન સાંભળીશું તો જે વાસના છે એ થોડી કુંઠિત થશે, અને જો વધારે વાંચીશું તો નિર્મૂળ થશે. એના લખાણો એટલા બધા નંદ સંતોએ શ્રીમાના વચનને આધારે કર્યા છે જેનો પાર નથી. એટલા વચનો છે એ જગતની વાસના છોડાવવાની અને સ્વામિનારાયણ ભગવાનની વાસના કરવા. એમણે પુષ્કળ ગ્રંથો લખ્યા છે, અને જેણે જેણે ગ્રંથો લખ્યા છે એ વાસના મૂકેલા માણસોએ લખેલા છે, એટલે એને પૂરી ખબર. અને જે માણસો વાસનાથી ભર્યા છે એણે કંઈ લખાણ કર્યો એને કામ ન લાગે તે બીજાને તે લાગે જ છે.
એ બંધ બેસે એવું જ નથી કોઈને. એ પ્રમાણે અને જાગ્રતમાં સુસુપ્તિને પેટવર્તે, અત્યારે આપણે ઊંઘી ગયા અવતાર શું હોય છે, સુસુપ્તિમાં કાંઈ પણ ભાન જ નહીં ને, એ પ્રમાણે વર્ત્યા અને ગુણાતીતપણે વર્ત્યા. એમાં કોઈ જાતનો ગુણ નહીં. અહીંનો ગુણ કરી કરીને બધા રાખોડા ભેગા થયા છે ને, કોઈ કે આવન, કોઈ કે આવન, કોઈ કે આવન, કોઈ કે આવન, બધા ગુણ જડ મેળવ્યા અને પછી જ્ઞાન પછી રોકાણા, એ ગુણને મેળવ્યા. ભગવાન સ્વામિનારાયણે આ બધા ગુણ મુકાવી અને ભગવાન ભજવાના જે ગુણ છે એને શીખવાડ્યા. અને પહેલાં આ ગુણ શીખ્યા, કાંઈ નીકળ્યું નહીં. કાંઈ એ ગુણ જે ભગવાન કહે છે એ શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ ગુણ છે. ભગવાનની વાસના જેને હોય, ધ્યાન ભજન કરતા હોય, કથા વાર્તા કરતા હોય, એને દુનિયા પણ શ્રેષ્ઠ માને છે. જેણે જેણે આ સંપ્રદાયમાં વાસના મૂકીને ભગવાન ભજ્યા, એના ગુણો આપણા ગ્રંથોમાં લખાણા અને આ બ્રહ્માંડ રહેશે ત્યાં સુધી એના ગુણ ગવાતા રહેશે. એનું કારણ એ છે, એને ભગવાનના ગુણ ગાયા એટલે આના ગુણ ગાયા. અને ભગવાનના ગુણ ગાયા નહીં એ જે દાડે મરે તે દાડે ખલાસ, તે બહુ દાડા પાંચ દાડા વાત કરે કે આમ સારો હતો, મોટા મનનો હતો, રોટલો રોટલા આપે પોળા મનનો હતો, હવે રોટલો બોટલો થઈ ગયો ઓટલો, હવે પછી કાંઈ નહીં. અને આના ગુણ જે છે આ બ્રહ્માંડે ત્યાં સુધી ગવાશે. ઉત્તમ રાજાના જે ગુણ છે આ બ્રહ્માંડે ત્યાં સુધી ગવાના. ગોપાળાનંદ સ્વામીના પાંચે પરમહંસના જે ગુણો છે આ બ્રહ્માંડે ત્યાં સુધી ગવાવા. એને કોના ગુણ ગાયા? એને ભગવાન સ્વામિનારાયણના ગાયા. ભગવાન સ્વામિનારાયણે આ ગુણને હલકા કયા અને જે બધાય ગુણને મૂકી અને પરમેશ્વરને ભજે એ શ્રેષ્ઠ છે. નિષ્કુળાનંદ સ્વામી સાર સિદ્ધિમાં એટલું બધું લખ્યું છે કે તમારું દેહ તમે જોતા નહીં અને કોઈનું હામાનું જોતા નહીં. હવે આમાં આપણે જોઈને શું કાઢ્યું? આમાં જોઈને શું કાઢ્યું? આ જીવે શું કાઢ્યું? એ દેવતા મળશે તો હામાં હામામાં દેવતા મળશે એમ જોઈ તે શું કર્યું? એટલે તમારું દેહ જોતા નહીં અને હામાનું જોતા નહીં, અને જો સારું છે એમ માની જુઓ તો એક ઉપવાસ કરજો. એ કોણે કહ્યું? નિષ્કુળાનંદજી. એ ગુણાતીત થયા છે, એમાં આ જાતનો ગુણ જ નહીં. એટલે ભગવાન સ્વામિનારાયણને ભજવાના જે ગુણ એમણે બતાવ્યા છે એ ગુણ કલ્યાણકારી, રૂડું કરનાર, સુખ કરનાર, યશ કીર્તિને જેટલું કંઈ હોય એટલું પ્રાપ્ત થાય. ત્યારે જેમ જેમની પાસે પૈસા હોય જે ઈચ્છે તે મળે, એમ સ્વામિનારાયણને ભજે જે ઈચ્છા હોય તે બધી પ્રાપ્ત થાય, એ ચિંતામણી છે. એ ગુણ શીખવાની વાત ભગવાને કરી છે અને એનો વિસ્તાર છે એ બીજા ઘણા ગ્રંથોમાં છે અને નંદ સંતો સૌ સમજી શકે એ પ્રમાણે બહુ લખ્યું છે. એ પ્રશ્ન પૂરો થાય છે. શ્રી મહારાજે જે કહ્યું કે ઇન્દ્રિયો કુંઠિત થઈ હોય તો હજારો હરિભક્તો ગ્રસ્તતા એની ભગવાને કુંઠિત કરી દીશ, ઇન્દ્રિયોને વાસનાને કુંઠિત કરી દીશ, ક્યાંય જાય જ નહીં. એમાં ઉમરાલી ગામ છે સૌરાષ્ટ્રમાં, ત્યાં રાજાભાઈ કરીને ભગવાનના દઢ ભગત હતા અને ઘણી મોટી ખેતી હતી. અને એમણે એક વણી કરી ભગત હતા એને કહી મેળેલું કે હું ખેતી કરવા ગયો હોઉં અને સંતો અચિતા આવે તો મારે ઘેરથી જે કંઈ જે લાવીને તમે જમાડજો, હું હઈશ ત્યાં સુધી તો હું કરી દઈશ. એવા સમયમાં રાજાભાઈ ખેતી કરવા ગયા છે અને શરીમાના સાધુ આવ્યા. એ વણિકે ઘઉં લઈ અને રાજાભાઈને ત્યાં ગયા અને એના પત્નીને કહ્યું કે આ ઘઉં દળી આપો, સંતો આવ્યા છે. ભાઈને સત્સંગનું પ્રમાણ નહીં એટલે એણે કહું કે સત્સંગી થયા છે તો આવા સાધુ તો કાયમ આવ્યા કરે, હું કેટલું દળું નવરી નથી. પછી એ વણિકે પોતાને ઘેરથી બધો બંદોબસ્ત કર્યો, સંતોને જમાડ્યા અને સંતો સાંજે નીકળી ગયા. રાજાભાઈ રાતના આવ્યા ખેતી કરીને, બે એકાંતમાં બેઠાને વણિકે વાત કરી કે રાજાભાઈ સત્સંગ રાખો અને ઘરમાં ભાઈ કંઈ કરે નહીં, તમે મને ભલામણ કરી ન થયું. શું ન થયું? કે હું ઘઉં લઈને દળવાનું કહ્યું તે ન દળી આપે. સારું. એ વણિકને કહ્યું તમે કાગળ લખો. એ કાગળ લખશે અને એમાં એમ લખો, મેં મારું નામ લખજો અને એમાં એમ લખજો કે તમારા શાળા જે છે એ બીમાર બહુ જ છે, મરણ પથારી જેવા છે, માટે તમે આવો. એવો જે કાગળ તમે લખી અને એક માણસને આપ અજાણ આવ્યા. હું જ્યારે સાથી જોડીને જતો હોઉં ત્યારે પેલો કાગળ મને આપે નહીં વાંચે,
સારું કાગળ લખાય એક અજાણા માણસને આપ્યો. સવારમાં જ્યારે રાજાભાઈ હાથે લઈને નીકળ્યા ત્યારે પેલો કાગળ લઈને આવ્યો કે રાજાભાઈ તમારા શાસ્ત્રના ગામથી કાગળ લઈને આવ્યો છું. શું કાગળમાં લખ્યો વાંચ. તમારા શાળા છે તે મરણ પથારીએ છે એટલા બીમાર છે માટે તમને તત્કાળ તેડાવ્યા છે. એ તો કાગળ આવ્યો પણ સાંજે શું વાત કરી ભાઈ જોડે કાગળ લખ્યા પછીથી કે આ ચાંદીના ઘરેણા આપણે ત્યાં પુષ્કળ છે ફેરવવા બહુ પડે છે માટે આપણે એને સોનાના કરાવી દઈએ તો ઓછા ફેરવવા પડે એ વાત ભાઈને રાત્રે સમજાવી તો ખાસું એની પાસે ચાંદી હશે એટલે એ પણ એને વાત સમજાવી દીધી. જ્યારે પેલો કાગળ વાંચ્યો ત્યારે એનો સાળો થાય એટલે એની ભાઈનો ભાઈ થાય એટલે એને કહ્યું કે તમે ને જાઓ મારે જ જવું મારો ભાઈ થાય અને મેં નામ તમારું નથી લખ્યું મારું લખ્યું છે એટલે કે સર તમે જાઓ. પછી કે પેલા સોનાના દાગીના કરવા મેં સોનીને કહેવાનો છું તો એક તમે લઈ જાઓ તો પછી ચાંદીના પછી કેવી થાય તો બધાએ જે દાગીના હતા ખાશા હશે અધમણ જેટલા એ બધાએ કાઢીને આપે ક્યાંના હોનાના કરાવી દેજો. એટલે ભાઈ દાગીના વગરની કોરી ગઈ ત્યાં. જ્યારે ત્યાં ગઈ ત્યારે તેના ભાઈને કાંઈ નહીં ત્યાં કંઈ કોઈક અદાવતવાળાએ કાગળ લખેલો પણ તમે આવ્યા છો એટલે સુખે રહ્યો એ ત્યાં ભાઈ રહ્યા. રાજાભાઈ એની માને કહ્યું કે આજથી સંસાર છે તે આરામ છે મારે એની માને કહ્યું અને ઘર વખરી બધી ભરીને તૈયાર કરી એને માને સાથે લીધા અને મિલકતની જે કંઈ વ્યવસાય તેનો એક કાગળમાં લખી અને એક માણસને આપ્યો જો ભાઈ આવે તો તમે ના આપજો. એ ઘર વખરી ભરીને એની માને બેસાડીને ગઢપુર જાય છે ભગવાનને મળે છે બધી વાત કહે છે. ભગવાનને કહે છે કે ભગવાન મારી માને જ્યાં તમારે મૂકવા હોય ત્યાં મૂકો. શરે મહારાજે કહ્યું રાજાભાઈ તમારા માતુશ્રી એ જીવબાની સેવા મારી અને હવે તમે મને સાધુ કરો જે તમારે કરવો હોય તે કરો આ દેહનું તમને સોંપી દઉં છું. ભગવાન સ્વામિનારાયણ કહે છે હે રાજાભાઈ અગત્રાયના જે પર્વતભાઈ છે અખંડ ધ્યાન ભજનમાં રહે છે અને છોકરા નાના છે ખેટી મોટી છે તો એની ખેતી તમે કરજો. એ ત્યાં ગયા અને રાજાભાઈ પર્વતભાઈને વાત કરી શરીમાની આવી આજ્ઞા છે કે સુખેથી રહેવું એ ત્યાં રહ્યા અને એના છોકરા એ ગામમાં રહેવા આવેલા પણ છોકરાને આમ દેખે તે અવળું જોઈ જાય કયા સંસ્કાર પાડ્યા એને એને વાસના કુંઠિત કરી નાખી છે. પછી પર્વતભાઈ ગઢડે જતા હતા અને રાજાભાઈને કહ્યું રાજાભાઈ તમે ગઢડે ચાલો મારા દર્શન કરીને મારાથી ન અવાય શ્રી મારની આજ્ઞા થશે ત્યારે અવાય મારાથી. મારે આ વાત ક્યાં સરખાવવી છે શ્રી મહારાજે એની વાસના કેટલી કુંઠિત કરેલી એટલે એક જરાક વાર મેં એને છોડી દીધું એ કુંઠિત થયેલાનું પરિણામ છે. હવે શ્રી મહારાજે જે વાત કરી વાસનાની ત્રણ પ્રકારની દુનિયામાં ત્રણ પ્રકારના સમજે એની રીત ન સમજે કે આને શું નાને શું નાને શું. ભગવાન સ્વામિનારાયણને ગોપાળાન મુનિએ શ્રીમાને પ્રશ્ન કર્યો વાસના કુંઠિત તો હોય એને કુંઠિત કરેલી છે બધી વાસના સ્વામીએ મૂકેલી છે અને આ તો 1877માં ભગવાન કહે છે. તે વખતે એ સ્વામીએ તો વાસના મૂકેલી જ છે બધી જાતની આની જ વાસના છે તો પણ એ પૂછે છે એ થોડુંક કારણ છે પૂછવું જ પડે. વાસના કુંઠિત તો થઈ છે પણ મૂળમાંથી કેમ જતી નથી વાસના જે છે એ ક્યાંય તમારા સિવાય થાય નહીં એ જો ક્યાંક થાય છે. ગોપાળાનંદ સ્વામી જેવા જો આ વાત કહે કે મૂળમાંથી જતી નથી તો બીજાનો તો ધડો શું છે. ભગવાન સ્વામિનારાયણે પૂછે છે એ નિર્મૂળ થતી નથી એનું કારણ શું છે. હાવ જવી જ જોઈએ પણ એ હજુ જતી નથી એનું શું કારણ છે. ત્યારે ભગવાન સ્વામિનારાયણ ગોપાળાનંદ સ્વામીને કહે છે હે સ્વામી આત્મનિષ્ઠારૂપ એવું જે જ્ઞાન જોઈએ આપણે જ્ઞાન કરીએ જ્ઞાન સાંભળે પણ દેહરૂપ થઈ ભજન કરીએ તો દેહરૂપ થઈ પહેલું આત્મારૂપ. ગોપાળાનંદ સ્વામી જે બોલ્યા છે આ બ્રહ્માંડ ઉપર એ આત્મા વિશે નરદમ બોલ્યા છે. હજારો વાત એમણે એમની વાત એ સમજે છે એટલે કહે છે કે વાંધો અહીં જ છે એ વાત એમણે કહી છે. સ્વભાવોની કહી છે એ વાસના બધી છે સ્વભાવ આવ્યા એટલે દેહ આવી ગયો એ એમણે આત્મનિષ્ઠાનું જ જ્ઞાન એમાં બીજું કંઈ કામ લાગે નહીં. બધેથી આત્મા કાઢવાનું જ્ઞાન સાંભળો
તારે જગત સાંભળે છે આ દેહનું વ્યવહાર, એટલે એની પાસે કોણ જાણે શું હોય ત્યાં. સાંભળે જ પેલું દેહનું જ જ્ઞાન, અને આને કહે છે તમે આત્માનું જ્ઞાન. એટલે આત્મા કશાય આખું બ્રહ્માંડનું રાજ ભોગવે તોય સંતોષ થતો નથી આને, કારણ કે કશું રહેતું નથી. એટલે એ સ્વામીને વાત કહેશે ભગવાન, તમારે આત્માની જ વાત જાણવાની. અને આ જગતના જે પદાર્થ છે એમાં અરુચિ રુચિ નહીં રાખવાની, એ પદાર્થ બધા તુચ્છ છે. હાવ મારી મૂર્તિ આગળ આ પદાર્થની કોઈ ધડો નહીં, તુચ્છ હલકા હોય છે, તદ્દન હલકું આ પદાર્થ જેટલું હોય એટલું. અને અનાશક્તિ રૂપ વૈરાગ્ય, ક્યાંય તમારે આસ્તિકતા નહીં રાખવાની કે આ કામ લાગશે, આ થશે, આ થશે. ગોપાળાનંદ સ્વામીની આ વિષયમાં તો હજારો જેટલી વાતો છે, પોતે કરેલી છે. અને તમારો આત્મા કશા એમ તમારે જવાનો દેવો, મારા સિવાય રોકવાનો પ્રયત્ન કરવો. જેમ ગમે તેવી ગાડી હોય પણ એને રોકવાનું સાધન અંદર ખરું, એ મારી નાખે તો એમ તમારે ક્યાંય આત્મા બીજે નહીં જવા દેવા. અને હું તમને જે મળ્યો છું એ તમારે મને પૂરો ઓળખી રાખો, હું ક્યાંથી આવ્યો છું, હું કોણ છું, હું શું કરી શકું. એકે એક વાત તમારે મારી જાણી, ગોપાળાનંદ સ્વામીની વાત ઘણા માણસો વાંચતા કેમ નથી, એને બંધ બેસે એમ નથી, એટલે એને વાંચે નહીં. કારણ કે આ કરે છે એનાથી બધું બીજી જાતનું કહેલું હોય, એટલે એને શું કામ માંડે. અત્યારે 10 રૂપિયા હોય એ હોની દુકાનમાં જાય, એ તો મમરાક ભૂસું ક્યાંક મળતું હોય ત્યાં જાય, 10 રૂપડીને શું આવે. એમાં હલકા માણસો એની વાત વાંચે નહીં, અને વાંચે કદાચ તો એ થાય એમ નથી, કોઈ એટલું એ આ હલકું કરીને બેઠા હોય. અને સ્વામી જેને કારણે ગોપાળાનંદ સ્વામી બન્યા, બ્રહ્માંડમાં બ્રહ્માંડ સર્જાણું અને અત્યાર સુધી એવા કોઈ સાધક બન્યા નથી, એમ કાળ ભૈરવે ભરસભામાં કહ્યું છે. અત્યારે ક્યાંય એટલો પ્રતાપની સાણીપુર છે, પણ મૂળ કારણ એનું શ્રી મહારાજ. અને કોઈ દાડો કોઈ એમની જાતને ક્યાંય શ્રેષ્ઠ નહીં કહે, એ કેમ ન કહે, આના થકી જ બધું આવવાનું. ગોપાળાનંદ સ્વામીએ ક્યારેય પણ પોતાની જાતને આગળ ક્યાંય ધરી, એને શ્રી માનીને આગળ ધર્યા છે. જેને હોય તેને, અને જે કામ હોય તે શ્રી માને કહી દે કે તરત જ થઈ જાય. આ ચારવાના જેનામાં સંપૂર્ણ હોય તેની વાસના નિર્મૂળ થાય છે. એટલે ગોપાળાનંદ સ્વામી આત્માનું જ્ઞાન જ એમની પાસે છે. અત્યારે એમનું વાંચો એટલે આત્માની વાત આવે, આ કોઈ વાત ન આવે ને. અને પોતાની પાસે કંઈ ચીજ નહીં, તુંબડીને પથ્થર બે, બીજી કોઈ વસ્તુ નહીં. રાજાઓ મહારાજાઓ એના ચેલા હતા, પણ આમની પાસે કોઈ વસ્તુ નહીં, એમાં તુચ્છ છે. એટલે એ ભગવાન ભસ્તારો કે, એટલે કશાયને અડ્યા નહીં, કોઈ ચીજને નહીં. અને એમની વાસના નિર્મૂળ થઈ છે એટલે સીધા પરમેશ્વરમાં ગયા છે. પુરુષોત્તમ નારાયણમાં ગયા છે એટલે સામર્થ્યને પામ્યા છે. આમાંથી સામર્થ્યને પમાવી કોઈ વસ્તુ નથી. ગોપાળાનંદ સ્વામીએ તો કહ્યું છે એ આ જીવને મનાય એવું નથી પછી, કારણ કે આ ભગવાન થકી જાણશે. અને માણા જે જાણે છે માણસનું, આ જાણશે પુરુષોત્તમ થકી. ભક્ત ચિંતામણીમાં છૂટી છૂટી બધાએ સંતોની હરિભક્તોની વાત કહેવામાં આવી છે, પણ નિષ્કુળાનંદ સ્વામીએ કહ્યું મારે ગોપાળાનંદ સ્વામીનું આખું પ્રકરણ લખવું છે. ગોપાળાનંદ સ્વામી કે નહીં લખવાનું, હું એકલો જ છું આ બધાએ નથી. છતાં નિષ્કુળાનંદ સ્વામીએ લખેલું છે 142મું પ્રકરણ છે. આ બ્રહ્માંડમાં કોઈને આવું થાય નહીં એ ગોપાળાનંદ સ્વામીને થયેલું છે, નાનપણથી થયેલું છે. એટલે લખવામાં આવ્યું પ્રભુ સાથે પ્રગટ્યા ખરું ભક્ત નામ ખુશાલ. એના દેશને ધન્યવાદ છે કે દેશમાં જન્માય, દેશમાં એ ગામને ધન છે ભગત એ ત્યાં જન્મા. એટલે ભગવાન સ્વામિનારાયણ થકી સાંભળશે. જેમ અર્જુને ઘણું જ્ઞાન સાંભળેલો એમાં કંઈ મેળ ન પડ્યો, એ માણસનું હતું, દેવોનું હતું. જ્યારે શ્રી કૃષ્ણનું જ્ઞાન સાંભળ્યું ત્યારે એને યુદ્ધ ઉપર ચડ્યા. એમ માણસનું જ્ઞાન સાંભળેલું, કોઈ દેવોનું સાંભળેલું, પણ સ્વયં પુરુષોત્તમનું નહીં સાંભળેલું. એ ગોપાળાનંદ સ્વામીએ પુરુષોત્તમનું જ્ઞાન સાંભળ્યું, પુરુષોત્તમના સ્વરૂપને પૂજા, અને પુરુષોત્તમનું જે જ્ઞાન છે એને આત્માની અંદર કાયમ રહેતું. ત્યારે આજ એના વચનમાં ભૂત પ્રેત કાળ ભેરવો ચાલે છે. ભગવાન સ્વામિનારાયણે જે ગોપાળાનંદ સ્વામીને પરચા પૂર્યા છે એનું કારણ આ છે. એની વૃત્તિ જ કંઈ નથી, એટલે પછી એની વાસના જ કંઈ નથી. હજુ તો ગોપાળાનંદ સ્વામીનું જીવન
એમની વાતો, એમના પરચા ઐશ્વર્ય એ બહાર નીકળશે. એક ઉપાસક હોય ત્યારે આવવા જોઈએ. જે ઉપાસકમાં કાંઈ નથી એમાં વાસના પહેલી છે ને પાંચ માળા ફેરવે છે. હવારમાં ઉઠીને પાંચ માળા એને વાસના જ ક્યાં છે? માળા ફેર એ પેલું પાડું છૂટ્યું, એ ચા ઉભરાણો હવે ત્યાં તું જ ઉભરાશો અંદર બેઠો બેઠો. અહીં પાંચમે ઓરડામાં અંદર બેઠો હોય ત્યાં પણ કૂતરું આવે તો એને ખબર પડે કે કૂતરું આવી શકે. જોવો જી ભાઈ, કૂતરો કરતાં તારી બુદ્ધિ કૂતરા જેવી છે, નલકી આવ. એ વાસના છે. એ ગોપાળાનંદ સ્વામી પૂરી વાસનાને નિર્મૂળ કરશે અને પુરુષોત્તમ બસશે. ગોપાળાનંદ સ્વામીનો જય આખા બ્રહ્માંડમાં જે ગવાય છે એનું કારણ એને વાસના મૂકીને પુરુષોત્તમને ભજ્યા, તે એનું મુખ્ય કારણ છે. અને એ કારણ પુરુષોત્તમના જ્ઞાનનું કારણ છે, એને સમજાયું એ એમાં મુખ્ય કારણ છે. એટલો આ ગોપાળાનંદ સ્વામીને સ્વામીએ પૂછેલો અલૌકિક પ્રશ્ન, એનો પુરુષોત્તમ નારાયણ જે ઉત્તર આપ્યો છે એ સૌને કાયમ પ્રેરણાદાયક છે. જેમ જેમ વાસના ઓછી કરતા જશો એમ ભગવાનની ઢૂંકડા વધારે જશો અને એમ વામ વધારે સુખ રહેશે. આ પ્રમાણે ગોપાળાનંદ સ્વામીએ પૂછેલો પ્રશ્ન એ પૂરો થાય છે.